હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રીજી મેના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે નીચેનામાંથી ભારતના કયા શહેરમાં ઝીરો શેડોડી નામની એક અનોખી વૈજ્ઞાનિક ઘટના જોવા મળેલી હતી? તો કહેવાનું એવું છે કે આ ઘટના છે કયા શહેરમાં જોવા મળેલી છે, બરાબર? તો આન્સર તમારે લખવાનું કોમેન્ટમાં. શરૂ કરીએ આજના 3rd મહિના કરંટ અફેર. તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, જૈતાપુર પરમાણુ ઉર્જા સંયંત્ર. તો આ હાલમાં ચર્ચામાં રહેલું છે, ન્યુક્લિયર પાવર રિએક્ટર છે. આ હાલમાં ચર્ચાનો વિષય બનેલું છે. આ કયા રાજ્યમાં આવેલું છે? તો જૈતાપુર પરમાણુ ઉર્જા સંયંત્ર છે ત્યાં મહારાષ્ટ્રની અંદર આવેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે, મહારાષ્ટ્ર. હાલમાં જૈતાપુર પરમાણુ સંયંત્ર છે, પરમાણુ ઉર્જા સંયંત્ર, આ ચર્ચામાં રહેલું મહારાષ્ટ્ર રાજ્યની અંદર આવેલું છે. બાકી આ ઉર્જા સંયંત્ર છે, જૈતાપુર પરમાણુ ઉર્જા સંયંત્ર, એને ફ્રાન્સની મદદથી વિકસિત કરવામાં આવશે. આ પરમાણુ સંયંત્રની અંદર છે 1650 મેગાવોટના કુલ 6 યુનિટ સ્થાપવામાં આવશે. એટલે આ પાવરની કેપેસિટી કેટલી થશે? આની પાવર જનરેશનની કેપેસિટી આની થશે 9900 મેગાવોટ. અને 9.9 ગીગાવોટ પણ કહેવાય, બરાબર? તમે 9900 મેગાવોટ કયો અથવા તો 9.9 ગીગાવોટ પણ કહી શકો. ક્લિયર? બાકી આ જ્યારે બનીને તૈયાર થશે જૈતાપુર પરમાણુ ઉર્જા સંયંત્ર, તો આ ભારતનો સૌથી મોટો પાવર પ્લાન્ટ બની જશે. આ ક્યાં આવેલો છે? મહારાષ્ટ્રની અંદર. ક્યાં આવેલો છે? તો કે રત્નાગીરી જિલ્લામાં આવેલો છે. બાકી એક બીજો પાવર પ્લાન્ટ ચર્ચામાં રહેલો હતો, ઓઇકુલોટો 3 નામનો પાવર પ્લાન્ટ છે, તે યુરોપનો સૌથી મોટો પાવર પ્લાન્ટ બનેલો, અને આ ક્યાં આવેલો છે? તો કે ફિનલેન્ડમાં આવેલો છે. ફિનલેન્ડ હમણાં જ નાટોનો 31મો સભ્ય દેશ બનેલો છે. એ બહુ અગત્યનો પોઈન્ટ છે, પ્રશ્ન પરીક્ષામાં 100% આવશે કે નાટોનો 31મો સભ્ય દેશ કયો બન્યો. તો યાદ રાખજો, ફિનલેન્ડ બન્યો છે. ફિનલેન્ડ સ્વીડન બે અરજી કરી હતી, પણ ફિનલેન્ડ છે એ જોડાઈ ગયું, સ્વીડનની અરજી નામંજૂર થઈ. ક્લિયર? બાકી નાટોનું પૂરું નામ પૂછી શકે, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. આ નાટોનું પૂરું નામ. સુપ્રીમ કોર્ટ દ્વારા પર્યાવરણ સંવેદનશીલ ક્ષેત્રો માટે, એટલે કે ઇકો સેન્સિટિવ ઝોન, બરાબર? તો પર્યાવરણ સંવેદનશીલ ક્ષેત્રો છે એના માટે પોતાની સુનાવણીમાં સંશોધન કર્યું છે, અને ઇકો સેન્સિટિવ ઝોન છે, ઓકે, એને કયા અધિનિયમ હેઠળથી જાહેર કરવામાં આવે છે? તો એક ઇકો સેન્સિટિવ ઝોન અંગે સુપ્રીમ કોર્ટે સુનાવણી કરી છે, ઓકે, અને આ ઇકો સેન્સિટિવ ઝોન છે, ક્લિયર? તો એના અંગે સુનાવણી કરી છે. તો આ જે ઇકો સેન્સિટિવ ઝોન છે કયા અધિનિયમ અંતર્ગત જાહેર કરવામાં આવે છે? તો આ પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ 1986 અંતર્ગત આ જાહેર કરવામાં આવે છે. તો યાદ રાખજો, હમણાં જ આમાં સુપ્રીમ કોર્ટે સુનાવણી આપી છે, અને આ પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ 1986 હેઠળ છે ઇકો સેન્સિટિવ ઝોન છે ડિક્લેર કરવામાં આવે છે. હવે હું તમને એક વાત કરું, થોડુંક આનું બેકગ્રાઉન્ડ તમને કહું તો તમને થોડોક આ ટોપિક સમજાશે. ભારત સરકારે છે 15 વર્ષ માટે છે એક નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાન બનાવેલો હતો. આ 2002 થી લઈ 2016 સુધી ચાલ્યો, બરાબર? અને આ નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાન છે એ કયા મંત્રાલય અંતર્ગત કાર્યરત હતો? તો કે વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય અંતર્ગત કાર્યરત હતો. થયું એવું કે અહીંયા સુપ્રીમ કોર્ટ છે, બરાબર, એ વચ્ચે આવે છે. હવે આ નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાન છે એના અંતર્ગત છે નેશનલ પાર્ક અને અભયારણ્ય. એના માટે આ નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાન અંતર્ગત છે ઇકો સેન્સિટિવ ઝોન છે, બરાબર, એ કેટલો રાખવામાં આવ્યો? તો કે 10 કિલોમીટરનો. દરેક વન્યજીવ અભયારણ્ય, બરાબર, અને દરેક નેશનલ પાર્ક, એમાં ઇકો સેન્સિટિવ ઝોન કેટલો હોવો જોઈએ? 10 કિલોમીટર. અને ઇકો સેન્સિટિવ ઝોન છે ને ત્યાં બધી પ્રવૃત્તિઓ છે, બરાબર, અમુક મંજૂરી મેળવીને, અભયારણ્ય હોય તો ત્યાં મંજૂરી મેળવીને થાય, બરાબર, નેશનલ પાર્ક હોય તો અમુક 10 કિલોમીટરનો એરિયો છે, બરાબર, એ એકદમ શું કહેવાય, એના ઉપર દેખરેખ હાલતી હોય ફોરેસ્ટ ગાર્ડની એની બધી, અને એકદમ પ્રતિબંધિત હોય, બરાબર. આમાં તમે ગણતરી માત્રની પ્રવૃત્તિ કરી શકો આ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર. ક્લિયર? અમુક વિસ્તારોમાં તો પશુઓને ચરાવવા ઉપર પણ પ્રતિબંધ હોય છે, ક્લિયર? ટુરિઝમ ઉપર પ્રતિબંધ હોય છે. તો આ 10 કિલોમીટરનો એરિયો એટલો બધો શું કહેવાય સ્ટ્રિક્ટલી રાખવો
બરાબર. સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે 10 કિલોમીટર ના હોવું જોઈએ. આ 10 કિલોમીટર થી ઘટાડીને ઇકો સેન્સિટિવ ઝોન કેટલો કર્યો? 1 કિલોમીટર કરી દીધો. 10 કિલોમીટર થી ઘટાડી અને ઇકો સેન્સિટિવ ઝોન છે 1 કિલોમીટર કરી દીધો. સુપ્રીમ કોર્ટે એવું કીધું કે 10 કિલોમીટર પ્રેક્ટિકલી પોસિબલ નથી, કેમ કે ઘણા નેશનલ પાર્ક વન્યજીવ અભયારણ્ય છે એની લેન્થ પણ એટલી નહીં હોતી. તો એટલા માટે થઈને છે આ 10 કિલોમીટર થી ઘટાડી બરાબર અને 1 કિલોમીટર કરી દીધું. આ ચુકાદો ક્યારે આપ્યો એને? જૂન 22 માં આપ્યો. 1 કિલોમીટર કરવાનો ચુકાદો ક્યારે આપ્યો? જૂન 22 માં. તો અત્યારે શું કર્યું? અત્યારે એવું કર્યું કે જે 1 કિલોમીટર હતું ને એને પણ કમ્પલસરી ના કર્યું. 1 કિલોમીટર છે એ પણ હવે એમ કીધું કે એ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો ઉપર આધાર રાખશે, બરાબર. પણ માઇનિંગ છે એને તો 1 કિલોમીટર સુધી પ્રતિબંધિત રાખેલું છે. બાકી ઇકો સેન્સિટિવ ઝોન છે, બરાબર, એ રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશો ઉપર આધાર રાખશે, રાખવો છે કે નહીં રાખવો, અથવા તો 500 મીટરનો રાખવો છે, 700 મીટરનો રાખવો છે, એ બધું રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશો નક્કી કરશે. તો એ બધું એના ઉપર છોડી દીધું. ક્લિયર? તો ઇકો સેન્સિટિવ ઝોન છે એ ધીમે ધીમે સાવ ઘટાડતા ગયા છે. હાલમાં જ નેપાળના માઉન્ટ અન્નપૂર્ણા વન શિખર પર પહોંચનાર પહેલો ભારતીય પુરુષ વ્યક્તિ કોણ બન્યો છે? જો મહિલા તો બહુ પહેલા બની ગયા હતા, એક પ્રિયંકા મોહંતી કરીને થાય. તો સૌથી પહેલા વ્યક્તિ પૂછે અથવા તો સૌથી પહેલા મહિલા પૂછે. ખાલી અહીંયા પુરુષ વ્યક્તિઓ ઉલ્લેખ ન કરેલો હોય કે સૌથી પહેલા ભારતીય વ્યક્તિઓ આપેલું હોય તો એ પ્રિયંકા મોહિતે છે, બરાબર. અન્નપૂર્ણા શિખર ઉપર સર કરનાર, માઉન્ટ અન્નપૂર્ણા સર કરનાર સૌથી પહેલા મહિલા કોણ છે? તો કે પ્રિયંકા મોહંતી. અહીંયા સૌથી પહેલા પુરુષની વાત કરી છે તો એ અર્જુન વાજપેયી છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે માઉન્ટ અન્નપૂર્ણા શિખર સર કરનાર સૌથી પહેલા ભારતીય પુરુષ બન્યા અર્જુન વાજપેયી. અને આ છે વિશ્વનો 10મો સૌથી ઊંચો પર્વત છે. આની ઊંચાઈ છે 8,091 મીટર. ખાસ યાદ રાખશું. બાકી સૌથી પહેલા ભારતીય મહિલા અથવા તો સૌથી પહેલા ભારતીય વ્યક્તિ પૂછે તે કોણ છે? પ્રિયંકા મોહિતે. માઉન્ટ એવરેસ્ટની જીકેના સંદર્ભમાં થોડીક વાત કરી દો. સૌથી પહેલા માઉન્ટ એવરેસ્ટ ચડાઈ કરનાર ભારતીય વ્યક્તિ પૂછે, બરાબર. અહીંયા ભારતીય વ્યક્તિ, ઓકે. માઉન્ટ એવરેસ્ટ સર કરનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ પૂછે તો એ અવતારસિંહ ચીમા હતા, બરાબર. અને ઓવરઓલ કહીએ માઉન્ટ એવરેસ્ટ સર કરનાર તો એ એડમંડ હિલેરી અને એની સાથે બીજા એક વ્યક્તિ હતા, એ બંને સર કર્યો હતો, બરાબર. તો અહીંયા ભારતીય વ્યક્તિ એક એવું એડ કરી દેજો, અહીંયા ભારતીય લખનાર લખવાનું થઈ ગયું છે. અને માઉન્ટ એવરેસ્ટ સર કરનાર સૌથી પહેલા ભારતીય મહિલા કોણ બન્યા હતા? તે બન્યા હતા બચેન્દ્રી પાલ. એને પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ નીચેનામાંથી કયું શહેર છે ભારતનું સૌથી પહેલું સોલાર સિટી બન્યું છે? જો મોઢેરા સોલાર વિલેજ છે, અહીંયા સોલાર સિટી પૂછ્યું છે, તો એમાં આન્સર આવશે સાંચી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ઘણાને એમ થાય કે આમાં મોઢેરા જવાબ આવે, પણ ધ્યાન રાખજો મોઢેરા છે એ સોલાર વિલેજ છે, ક્લિયર, ગામડું છે. અને અહીંયા સોલાર સિટીની વાત કરી છે તો અહીંયા જવાબ આવશે સાંચી, ક્લિયર. મધ્યપ્રદેશના રાયસણ જિલ્લાની અંદર આવેલું છે સાંચી, બરાબર. એ સૌથી પહેલું સોલાર શહેર બન્યું છે. બાકી મોઢેરા પણ સોલાર ગામ બન્યું હતું, સોલાર વિલેજ બન્યું હતું સૌથી પહેલું, એ ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું છે. બાકી મધ્યપ્રદેશની વાત આવી છે તો ત્યાં કુલ 3 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, ગુજરાતમાં 4 છે, બરાબર. ચાંપાનેર, પછી રાણકી વાવ, અમદાવાદ શહેર અને કચ્છનું ધોળાવીરા, 4 છે. અને બાકી મધ્યપ્રદેશમાં 3 છે, ભીમબેટકાની ગુફા, સાચીનો સ્તૂપ પોતે જ એક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, અને ખજુરાહોના મંદિર. કુલ 4 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે મધ્યપ્રદેશ, 3 વર્લ્ડ હેરિટેજ સાઇટ મધ્યપ્રદેશમાં આવેલી છે. રોબોટિક ચેક ઇન સહાયક કરનાર વિશ્વનો સૌથી પહેલો રોબોટ, એનું નામ શું રાખવામાં આવ્યું છે? જેને હાલમાં જ અમીરાત એરલાઇને લોન્ચ કર્યો છે. આનું નામ રાખ્યું છે સારા, ક્લિયર. આ રોબોટિક ચેક ઇન, જે ફ્લાઇટમાં તમે મુસાફરી કરો તો એક વેબ ચેક ઇન કરવાનું આવે, જેણે ફ્લાઇટમાં મુસાફરી કરેલી હશે એની ખ્યાલ હશે, બરાબર. પહેલા ટિકિટ લઈ લો, પછી બોર્ડિંગ પાસ લેવાય જાય, પછી છે વેબ ચેક ઇન કરવાનું આવે. તો એ જે છે, બરાબર, એ માટે રોબોટ બનાવ્યો છે અમીરાત એરલાઇને, નામ રાખ્યું છે એનું સારા. તો સારા નામનો આ રોબોટિક ચેક ઇન બનાવ્યો છે, બરાબર, અમીરાત એરલાઇન. યુએઈ ની કંપની છે, એરલાઇન કંપની છે યુએઈ. બાકી જર્મનીની રાષ્ટ્રીય એરલાઇન કંપની છે, એકવાર પરીક્ષામાં પૂછાય, લુફ્થાન્સા જર્મનીની એરલાઇન કંપની છે. અને ઓસ્ટ્રેલિયાની એરલાઇન કંપની પણ પૂછી શકે કદાચ, તો એ છે કન્ટાસ એરલાઇન, બરાબર. આ
બંને હમણાં ચર્ચામાં રહેલી હતી એટલા માટે આમાંથી ક્વેશ્ચન આવેલા હતા એકાદી એક્ઝામ. હાલમાં જ કોને ઇમિગ્રન્ટ એચિવમેન્ટ એવોર્ડ 2023 થી સન્માનિત કરવામાં આવેલું છે? તો ઇમિગ્રન્ટ એચિવમેન્ટ એવોર્ડ થી હાલમાં જ નીલી બેન્ડાપુડીને સન્માનિત કર્યા છે. તો આન્સર આવશે ઓપ્શન સી, નીલી બેન્ડાપુડી. આ નીલી બેન્ડાપુડીને હમણાં જ સન્માનિત કર્યા છે. અને આ પુરસ્કાર કોણ આપે છે? ઇમિગ્રન્ટ એચિવમેન્ટ એવોર્ડ આ અમેરિકાની સરકાર આપે છે. અને બાકી નીલી બેન્ડાપુડીની વાત કરું તો એ આંધ્રપ્રદેશ રાજ્યના છે અને હાલ અમેરિકાની અંદર પેન્સિલ્વેનિયા યુનિવર્સિટીના તે અધ્યક્ષ છે. બરાબર, પ્રેસિડેન્ટ છે પેન્સિલ્વેનિયા યુનિવર્સિટીના. બાકી અમેરિકાની વાત આવી છે, રાષ્ટ્રપતિ જો બાઇડન છે, ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ છે. તો આમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. જ્યાં ભારતીય મૂળના વ્યક્તિઓ, અહીં કમલા હેરિસ ભારતીય મૂળના છે. યુકે ની અંદર ઋષિ સુનાક પ્રધાનમંત્રી છે, ભારતીય મૂળના છે. હમણાં જ આયર્લેન્ડના એક પૂછ્યા હતા, બરાબર, તો ત્યાં પણ ભારતીય મૂળના છે. આ બધા માંથી ક્વેશ્ચન આવી શકે. જ્યાં જ્યાં ભારતીય મૂળના લોકો રાજ કરે છે ત્યાંથી ક્વેશ્ચન આવે છે. કંબોડિયા દ્વારા કયા દેશ સાથે સેપા એગ્રીમેન્ટ સાઇન કરવામાં આવ્યો છે? એના ઉપર અંતિમ મંજૂરી મળી ગઈ છે આને. તો કંબોડિયા યુએઈએ સાઇન કર્યો છે સેપા એગ્રીમેન્ટ. અગાઉ ભારત યુએઈએ પણ કર્યો હતો અને મે 2022 થી આ અમલમાં પણ આવી ચૂક્યો છે. ક્લિયર? આ સેપાનું પૂરું નામ પૂછે છે કે સેપા એગ્રીમેન્ટનું કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક પાર્ટનરશિપ એગ્રીમેન્ટ આનું પૂરું નામ છે. બાકી કંબોડિયાની રાજધાનીને યાદ રાખી લેજો, બીજું બહુ વધારે ડીપમાં જવાનું નથી. ફ્રોમ એન્ડ હાલમાં જ નાફેડ અને ભારતના કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ભારતના કયા શહેરમાં રાજ્યનું સૌથી પહેલો મિલેટ એક્સપિરિયન્સ સેન્ટર લોન્ચ કરવામાં આવેલો છે? આ નવી દિલ્હી ખાતે કર્યો છે. નવી દિલ્હીમાં એક મીરા નામનો એક મિલેટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના પણ કરવામાં આવેલું છે, MIIRA, મીરા. ક્લિયર? અને આ કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય અને નાફેડ બંને મળીને શરૂ કર્યો છે નવી દિલ્હીમાં મિલેટ એક્સપિરિયન્સ સેન્ટર. ક્લિયર? બાકી ભારતે તો બહુ પહેલા જ બાજરાનું આંતરરાષ્ટ્રીય વર્ષ ઉજવી લીધું 2018માં. સંયુક્ત રાષ્ટ્ર અત્યારે વર્ષ 2023 ને બાજરાનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવી રહ્યું છે. નાફેડમાંથી ક્વેશ્ચન આવી શકે છે. નેશનલ એગ્રીકલ્ચર કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા. સ્થાપના 2 ઓક્ટોબર 1958માં થઈ હતી. હાલમાં જ ભારતનો સૌપ્રથમ કેબલ સ્ટે બ્રિજ અંજી ખાદ બ્રિજ જેનું નામ છે, આ અંજી ખાદ બ્રિજ છે ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે રેલ બ્રિજ છે. આ બનીને તૈયાર થઈ ચૂક્યો છે. આ કયા રાજ્યમાં આવેલો છે? આ જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. હાલમાં જ છે આ સૌથી પહેલો કેબલ સ્ટે રેલ બ્રિજ છે જેનું નામ છે અંજી ખાદ બ્રિજ. આ જમ્મુ કાશ્મીરમાં બનીને તૈયાર થઈ ચૂક્યો છે. જમ્મુ કાશ્મીરમાં કઈ જગ્યાએ? તો કે રાયસી જિલ્લામાં. ઉધમપુર શ્રીનગર બારામુલા રેલવે લાઇન છે એનો એક ભાગ છે. આની લંબાઈ છે 725.5 મીટર છે. ઓકે. અને બાકી જમ્મુ કાશ્મીરની બસોલી પેઇન્ટિંગ એને જે ટેગ મળ્યો હતો એને પણ આપણે યાદ રાખી લઈએ. હાલમાં જ 68માં ફિલ્મફેર એવોર્ડ જાહેર કરવામાં આવેલા છે, જેમાં બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને મળ્યો છે? બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે ગંગુભાઈ કાઠિયાવાડી. તો 68માં હ્યુન્ડાઈ ફિલ્મફેર એવોર્ડ છે, હાલમાં જ જાહેર થયા છે અને એમાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે ગંગુભાઈ કાઠિયાવાડીને. બેસ્ટ ફિલ્મ ક્રિટિક્સમાં કોને મળ્યો છે? બધાઈદોને મળ્યો છે. બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળ્યો છે? મેલમાં મળ્યો છે રાજકુમાર રાવને બધાઈદો માટે. અને ફિમેલ એક્ટરનો એવોર્ડ મળ્યો છે આલિયા ભટ્ટને ગંગુભાઈ કાઠિયાવાડી માટે. બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ પણ ગંગુભાઈ કાઠિયાવાડીને મળ્યો છે અને ડાયરેક્ટર હતા એના સંજય લીલા ભણસાલી. તો મોસ્ટલી અહીંયા બે જ મૂવી તમારે યાદ રાખવાની રહી, ગંગુભાઈ કાઠિયાવાડીને બધાઈદો. બાકી લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ પણ યાદ રાખી લેજો. આમાં પ્રેમ ચોપરાને મળ્યો છે, આન્સર આવશે બરાબર પ્રેમ ચોપરા. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે છે 3 મહિના રોજ ઉજવાયેલો. તો આન્સર આવશે 3 મે. ઓપ્શન સી આપણો આન્સર હશે. તો હાલમાં જ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે 3 મહિના રોજ ઉજવાય છે. આ રેન્કિંગ પણ હમણાં જાહેર થશે આની વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સની. તો આની સાથે જ જાહેર થતી હોય છે મેઇનલી. એક બે દિવસમાં આપણે એની પણ ચર્ચા કરશું. 2023 માટે થીમ શું છે? શેપિંગ અ ફીચર ઓફ રાઇટ ફ્રીડમ ઓફ એક્સપ્રેશન as a driver for all other human rights. ક્લિયર? તો આની થીમ છે, લાંબી છે, આવવાની શક્યતા ઓછી છે. ક્લિયર? તો સ્કીપ કરવી તો કરી શકો છો. બાકી ડિસેમ્બર 1993માં 3 મહિના રોજ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ઉજવવાની મંજૂરી સંયુક્ત રાષ્ટ્રએ આપેલી હતી અને સૌથી પહેલો ઉજવાયેલો 1994. બસ આ આપણા આજના કરંટ અફેર હતા. અને કરંટ અફેરની અંદર છે
એપ્રિલની તમામ ઈ મેગેઝિન અપ ટુ ડેટ આપણે અપલોડ કરી નાખી છે. તો તમામ 4 વીકની ઈ મેગેઝિન છે અપલોડ થઈ ચૂકી છે, 4 વીકની ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે. અને મે માંથી મને નહીં લાગતું કે તમારી તલાટીમાં કોઈ ક્વેશ્ચન નીકળે, અત્યારે પેપર નીકળી ગયા હોય. તો કન્ટેન્ટ બધું અપ ટુ ડેટ છે એપ્રિલ સુધીનું, તમે ડાઉનલોડ કરી રીડ કરી શકો છો, બરાબર. અને બાકી હવે મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર, અને તલાટી માટે ઓલ ધ બેસ્ટ. ક્લિયર? તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં 4 મેના કરંટ અફેર સાથે આવતીકાલે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.